નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું રાજમેશ ગોસ્વામી. સ્વાગત કરું છું આપ સૌના આજના વિડીયોમાં. દોસ્તો આજે આપણે શીખશું ધોરણ 12 બ્લુપ્રિન્ટનો વિડીયો જે આપણે સિરીઝ શરૂ કરી છે તેમાં પ્રથમ પરીક્ષામાં એસપી અને પછી ધોરણ 11ના પણ બ્લુપ્રિન્ટના વિડીયો મૂકવામાં આવશે. તો ચાલો એસપીની બ્લુપ્રિન્ટ જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો કે એસપીની બ્લુપ્રિન્ટમાં કઈ રીતે શું શું પૂછાશે. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે એ વિભાગમાં એમસીક્યુ, તો પહેલો એમસીક્યુ પૂછાશે પાર્ટ 1ના પહેલા પાઠમાંથી. ઓકે, બીજો એમસીક્યુ પૂછાશે પાર્ટ 1ના બીજા પાઠમાંથી. અહીંયા 1 નો પેલો જે એકડો છે ને તે પાર્ટ છે. ઓકે, એસપીમાં બે પાર્ટ હોય છે, પાર્ટ 1 પાર્ટ 2. અંદર પાછા બે વિભાગ હોય છે ને, એટલે વિભાગ 1 વિભાગ 2 એમ. પાર્ટ 1 એટલે બે ચોપડી નહીં, એસપીની અંદર જે વિભાગ 1 અને વિભાગ 2 એમ. તો પેલા વિભાગમાંથી પહેલો પ્રશ્ન, જ્યારે પહેલા વિભાગમાંથી બીજો, એવી રીતે ત્રીજો પહેલામાંથી પૂછાશે બીજા પાઠમાંથી. ચોથો પહેલા વિભાગનો ત્રીજો પાઠ. પાંચમો પહેલા વિભાગનો ચોથો. છઠ્ઠો બીજા વિભાગનો પહેલો પાઠ. અહીં ખાસ ધ્યાન રાખજો, 2-1 છે એટલે બીજા વિભાગનો પહેલો પાઠ. હવે આપણે છે એક માર્કવાળા. એક માર્કવાળામાં 11મો તો 1-1 એટલે પાઠ પહેલા વિભાગનો પહેલો પાઠ. 12મો વિભાગ 1 બીજો પાઠ. 13મો વિભાગ 1 ત્રીજો પાઠ. 14મો વિભાગ 1 ચોથો પાઠ. 15મો વિભાગ 2 પહેલો પાઠ. 16મો વિભાગ 2નો બીજો પાઠ. 17મો વિભાગ 2નો બીજો પાઠ. 18મો વિભાગ 2નો ત્રીજો પાઠ. ઓકે, 19મો વિભાગ 2નો ચોથો પાઠ. સોરી દોસ્તો, અહીંયા કદાચ આપણે છઠ્ઠા પ્રશ્ન સુધી જ લીધું હતું એમસીક્યુ. એમ એક્સ્ટ્રીમલી સોરી, ભેગા લેતા જશું. 7મો વિભાગ 2નો બીજો. 8મો વિભાગ 2નો ત્રીજો. 9મો વિભાગ 2નો ત્રીજો અને 10મો વિભાગ 2નો ચોથો. 10 હોય છે ને, આઈ એમ સોરી. અને 17મો જે આપણે આ જોતા હતા તો 15માંથી શરૂ કરશું તો વિભાગ 2નો પહેલો, 16મો બીજાનો બીજો, 17મો બીજાનો ત્રીજો, 18મો બીજાનો ત્રીજો એટલે વિભાગ 2નો ત્રીજો પાઠ. 19મો વિભાગ 2નો ચોથો પાઠ અને 20મો વિભાગ 2નો ચોથો પાઠ. ઓકે, તો આ રીતે બેમાંથી તમને પ્રશ્ન પૂછાશે. એટલે બે વિભાગ 2 અને વિભાગ 1 ને 2માંથી બેમાંથી તમારે તૈયારી કરવાની છે, ખાસ ધ્યાન રાખજો. હવે આપણે જોશું સી વિભાગ. તો સી વિભાગમાં વિદ્યાર્થી મિત્રો 21મો પ્રશ્ન શરૂ થશે વિભાગ 1નો પહેલો પાઠ. 22મો વિભાગ 1 ત્રીજો પાઠ. 23મો વિભાગ 1 ચોથો પાઠ. 24મો વિભાગ 2 પહેલો પાઠ. 25મો વિભાગ 2નો બીજો પાઠ. 26મો વિભાગ 2નો ત્રીજો પાઠ. 27મો વિભાગ 2નો ચોથો પાઠ. 27 પ્રશ્ન સુધી હશે. કેમાં? સી વિભાગ 2 માર્ક્સના પ્રશ્ન. ઓકે, હવે આપણે જોશું 3 માર્કનો પ્રશ્ન ડી વિભાગ. ડી વિભાગની અંદર વિદ્યાર્થી મિત્રો 28 નંબરથી સ્ટાર્ટ થશે. 28મો વિભાગ 1નો પહેલો પાઠ. 29 વિભાગ 1 ત્રીજો પાઠ. ત્યાં તમને એક બોનસ પોઈન્ટ અથવા મળશે, એ પણ વિભાગ 1નો ત્રીજો પાઠ. વિભાગ 1ના ચોથા પાઠમાંથી 30 નંબરનો પ્રશ્ન. વિભાગ 2ના પહેલા પાઠમાંથી 31 નંબરનો પ્રશ્ન. વિભાગ 2ના બીજા પાઠમાંથી 32 નંબર, 33 નંબર પૂછાશે. 2-2-33 અથવા પણ છે તમારા માટે તો વિભાગ 2નો ત્રીજો પાઠ. 34 નંબર વિભાગ 2નો ચોથો પાઠ. તો અહીંયા ટોટલ 34 પ્રશ્ન છે. ઓકે, લાસ્ટમાં હું તમને આખી બ્લુપ્રિન્ટ બતાડીશ. ઓકે, 3 માર્કવાળા થઈ ગયા. હવે જોશું 4 માર્કવાળા. 4 માર્કવાળા પ્રશ્ન વિભાગ ઈમાં પૂછાશે. 35 અથવા પૂછાશે તમને તો 2-2 પાર્ટ 1 એટલે કે વિભાગ 1 બીજો પાઠ. 36 વિભાગ 2 પહેલો પાઠ. 36 અથવા વિભાગ 2 પહેલો પાઠ. 37 વિભાગ 2 બીજો પાઠ. 38 વિભાગ 2 ત્રીજો પાઠ. 39 વિભાગ 2 ચોથો પાઠ. તો અહીંયા ટોટલ 39 સુધી પ્રશ્ન હશે. 39 નંબર સુધી કેમાં? ઈ વિભાગમાં. લાસ્ટમાં વિદ્યાર્થી મિત્રો 5 માર્ક્સનો ડાઘો વિભાગ એટલે કે એફ વિભાગ. 40મો પ્રશ્ન વિભાગ 1 પહેલો પાઠ. વિભાગ 1 પહેલો પાઠ 40 અથવા. 43 પાર્ટ 1 બીજો પાઠ. 42 વિભાગ 1 ત્રીજો પાઠ. 43 વિભાગ 1 ચોથો પાઠ. ત્યાં પાછો અથવા મળ્યો, એ પણ વિભાગ 1નો ચોથો પાઠ. 44 વિભાગ 2 પહેલો પાઠ. 44 પછી કંઈ પ્રશ્ન હશે નહીં. તો હવે હું તમને આખી બ્લુપ્રિન્ટ બતાડી દઉં. તો વિદ્યાર્થી મિત્રો આખી બ્લુપ્રિન્ટ જોઈ લેજો તમે એક વખત, અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો નવા હોય તો, જેથી આવનારા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બેલ બટન દબાવજો. આખી બ્લુપ્રિન્ટ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ઠીક છે, એકોએક ABCD બધા એફ વિભાગ સુધી પૂછાશે, કેટલા નંબરના પ્રશ્ન. અને આ ગુજરાત સરકાર દ્વારા અધિકૃત કરેલી બ્લુપ્રિન્ટ છે. કોઈ પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓને પ્રાઇવેટ સ્કૂલની બ્લુપ્રિન્ટ ફોલો કરવી જોશે. થેન્ક યુ વેરી મચ ફ્રેન્ડ્સ એન્ડ બાય.